નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ નકુમારીશની અંદર। આજના વિડીયોની અંદર વાત કરવાની છે ને મિત્રો, ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી છે। ટ્રેક્ટર ખરીદવા માટે સરકાર તરફથી 70,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે। મિત્રો, આ યોજનાના ફોર્મ છે i-Khedutની પોર્ટલ પર સરસ મજાની નવી યોજના ખેતીવાડી યોજનામાં આવી છે, પાવર ટીલર સબસિડી। વિગતવાર માહિતી મેળવીએ ને એની પહેલા અમારી ચેનલ ઉપર જો તમે નવા આવેલા હો તો ખાસ ખેડૂત મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, ફ્રીમાં છે, અને વિડીયોને લાઈક કરી તમારા તમામ ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડશો। સરસ મજાની યોજના છે। આ વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે ખાસ જે યોજના આવી છે ને, પાવર ટીલર સબસિડી યોજના આવી છે। આ યોજનાના ફોર્મ છે i-Khedutની પોર્ટલ પર હાલ શરૂ છે। વાત કરીએ મિત્રો, આમાં છે ને બે તમને પાવર ટીલર મળશે, એક 8 bhp થી ઓછું અને 8 bhp થી વધારે। bhp નો મતલબ થશે બ્રેક હોર્સ પાવર। એના માટે મિત્રો મળવાપાત્ર સહાય કેટલી રહેશે? જો તમે 8 bhp થી નાનું તમે પાવર ટીલર ખરીદો મિત્રો ટ્રેક્ટર, તેમાં તમને સામાન્ય ખેડૂત હો તો ખર્ચના 40%, મહત્તમ ₹50,000ની સહાય છે, જે બેમાંથી ઓછું હોય એ તમને મળવાપાત્ર થાય। હવે જો તમે સામાન્ય ખેડૂત હો ને તમને એમ થયું કે મારે 8 bhp થી વધારેનું ખરીદવું હોય, અને જો તમે સામાન્ય ખેડૂતમાં તમને 40% મળે એટલે એમાં 70,000 રૂપિયા મળે, જે બેમાંથી ઓછું હોય એ તમને મળે। સામાન્ય ખેડૂત માટે 50,000 ને પ્લસ તમને 70,000, તમારે 8 bhp થી ઓછું અને 8 bhp થી વધારે। જો તમે અનુસૂચિત જાતિના ખેડૂત હો તો તમને ખર્ચના 50% લે, એમાં મહત્તમ ₹65,000 મળે। અને ત્યારબાદ તમે 8 bhp થી વધારેનું ખરીદો, તમને એમાં 85,000 રૂપિયા સહાય છે, બેમાંથી જે પણ ઓછું હોય એ તમને મળવાપાત્ર થાય। અનુસૂચિત જનજાતિના લાભાર્થી હો તમે ખેડૂત લાભાર્થી, તો 8 bhp થી નાનું ખરીદો તો 65,000, અને 8 bhp થી વધારેનું ખરીદો તો તમને ખર્ચના 50% અથવા મહત્તમ ₹85,000, જે બેમાંથી ઓછું હોય ને એ તમને મળવાપાત્ર થતું હોય છે મિત્રો। હવે વાત કરીએ આના ફોર્મ છે ને i-Khedutની વેબસાઇટ ઉપર ખેતીવાડી યોજનામાં નવી યોજના આવી છે મિત્રો। i-Khedutની વેબસાઇટ ઉપર ઓનલાઈન જ ભરવાનું છે। 20/9/2022 છે છેલ્લી તારીખ છે મિત્રો। ખેતીવાડી અધિકારીએ છે તમારા ફોર્મ ભરી તમારા 7/8 લઈ આધાર કાર્ડ અને તમામ ડોક્યુમેન્ટ છે એની પાછળ ત્યારે ફોર્મ ભરશો ત્યારે એની પ્રિન્ટ આઉટની પાછળ લખેલ આવશે, એટલા ડોક્યુમેન્ટ તમારે ખેતીવાડી અધિકારીની ઓફિસે છે જમા કરાવવાના રહેશે મિત્રો। વિશેષ છે આ યોજનાની વાત કરીએ, ખાસ જે જિલ્લાની અંદર અત્યારે જે ઉપલબ્ધ હશે મિત્રો તે જગ્યાએ મળવાપાત્ર થશે। આ તમે i-Khedut પોર્ટલ ઉપર તમે ચેક કરી શકો છો, જે જિલ્લાઓની અંદર છે લક્ષ્યાંક હશે એ જિલ્લામાં મળવાપાત્ર થશે। અને આની ખરીદી છે ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલા જે અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી ખરીદી કરવાની છે। તો ખાસ ખેડૂત મિત્રો તમે અમારી ટેલિગ્રામ ચેનલમાં પણ ન જોડાય તો જોડાઈ જજો વિશેષ, અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ખેડૂત મિત્રો। તમામ આવી જ અપડેટ છે ફ્રીમાં મળતી રહે, તો આ ફ્રીમાં છે તો ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો। રાત બટન બતાવે છે અને ઘંટડી આવે છે એને પણ દબાવી દેજો, કારણ કે અપડેટ છે ને એ તમને સૌથી પ્રથમ મળતી રહે।